नमस्कार, जय गणेश। दर्शक मित्रों, वीटीवी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम में हूँ शास्त्री मुकुंद पंडिया। आप सर्व दर्शक मित्रों हार्दिक स्वागत करूँ छू। दर्शक मित्रों, जयरे जीवन की अंदर भगवान कृष्ण अर्जुन ने उपदेश आप तरह खास कर रणनी अंदर एवं कीधेलू के सामे सगा वाला इष्ट मित्र कोईपण व्यक्ति है ये तारे नहीं विचार, तारे तारा कर्म पर भरोसो करवानो छे। एट कर्मण्य वाधिकारस्ते मा फलेशु कदाचन। जीवन की अंदर आप कर्म करवाना छे, कदाच आपने निष्फलता प्राप्त थई तो आप हारवानु नथी, आपणे एवं विचारवानु के भगवान की मर्जी हशे अने एटला माटे आ थयुं। एक क्षण आपने भगवान खास कर भगवान नो पार मानव जो है कि तलवार नो घास सोई थी रुजाव्य, बीजा दिवस थी वड़ी पाछा प्रयत्न जो आप चालू करिए ने तो अवश्य आपने अपना जीवन की अंदर एक वक्त सफल थे छे, अपने अपना कार्यों ने अवश्य सिद्ध कर सकिए छे। आवा सुंदर सुविचार साथ करिए कार्यक्रम की शुरुआत लई आज पंचांग। पहला आपने जणावी दऊं कि आजना दिवस की अंदर दिन विशेष की अंदर आप जाणीशुं कर्ज की समस्या, लग्न की समस्या, दाम्पत्य जीवन की समस्या, बधी मंगल अने राहु जेनो संयोग बनी रह्यो छे, एटले के मंगल द्वारा कया दोषो सारा थाय छे, कया दोषो तमने नुकसान आपे छे, मंगल जीवन की अंदर तमने केवी प्रकार की समस्या उत्पन्न करावडावी शके छे, आज मंगल अने राहु नी युति तमारा जीवन की अंदर तमने लाभ आपे के नुकसान आपे। मंगल द्वारा दुर्योगो कया छे ने मंगल द्वारा सद सारा योगो कया कया छे, आ दरेक सब्जेक्ट पर बात करीशुं। परंतु पहेला लईए आजनो पंचांग। दर्शक मित्रों, आज पंचांग की जो बात करवामां आवे तो तारीख 6/9/2022 नो आज दिवस बनी रह्यो छे, वार बनी रह्यो छे मंगलवार। भाद्रपद मास शुक्ल पक्षनी आजे 11मी तिथि छे। खास करीने वैष्णव संप्रदाय वाला आजे एकादशी नो त्योहार मनावशे, स्वामीनारायण संप्रदाय वाला आवतीकाले एकादशी नो उत्सव मनावाना छे। परिवर्तिनी एकादशी ने जलझीणी एकादशी तरीके ओळखवामां आवती आ एकादशी जीवननी दरेक प्रकारनी समस्याओनो अंत लावे छे, जीवननी अंदर आपणने दरेक प्रकारना कार्योने सिद्ध करे छे, एटला माटे ज आपणा ऋषि मुनिओ जे महान वैज्ञानिको थई गया आ वस्तु मननी अंदर कहेता, दरेक व्यक्तिने कहेता कि भाई 15 दिवसे एक वखत उपवास करवो जोईए, एनाथी आपणा शरीरनी अंदर रहेली खास करीने जे विष जमा थाय छे आ विष नष्ट थाय ने उत्तम लाभ मळी शके, एटले बे एकादशी विशेष प्रकार महत्व उपवास माटे रहेलू छे। तो आजनी आ परिवर्तनी एकादशी छे एनो अवश्य आपणे उपवास करवो जोईए। खास करीने आजना दिवसनी अंदर योग गणवामां आवे तो आजे नक्षत्र पहेलम वेला तो पूर्वाषाढ़ा नामनुं रहेशे, जे आजे सांजे 6 અને 8 મિનિટ सुधी ने त्यारबाद उत्तराषाढ़ा नामना नक्षत्रनो प्रारंभ थशे। आयुष्यमान नामनो योग आजे सवारे 8 અને 13 મિનિટ सुधी ने त्यारबाद सौभाग्य नामना योगनो प्रारंभ थशे। आजना दिवसनी अंदर वणिज नामनुं करण सांजे 4 અને 30 મિનિટ सुधी ने त्यारबाद विष्टिकेता भद्रा नामना करणनो प्रारंभ थशे। बारे बार राशिओनुं भविष्य कथन जेना आधार उपर कहेवामां आवशे उचंद्रमानुं भ्रमण आजना दिवसनी अंदर धनराशिनी अंदर रहेशे, एटले आजे जे कोई पण बाळकोनो जन्म थशे रात्रे 11:37 सुधी ए दरेक बाळकोनी राशि धन रहेशे, जेना अक्षर भ ध भ ने ढ रहेशे, अने 11:37 पछी जे बाळकोनो जन्म थशे तेमनी राशि मकर रहेशे, जेना अक्षर ख अने ज रहेशे। तो आजे जन्मनार बाळकोनुं भविष्य सुंदर सुखमय आनंदमय हर्षमय रहे तेवी शुभकामना साथे जय गणेश। दर्शक मित्रों, आपणे आम तो खास करीने आपणी तिजोरी का लोखंडनी राखता होईए छीए, एटले जे लोकोना घरनी अंदर तिजोरी लोढ़ानी होय अने ए लोढ़ानी तिजोरीनी अंदर पोते पैसा राखे छे, पोतानी चेकबुक राखे छे, पोताना घरेणा राखे छे, तो एना माटे आ टिप्स बहु महत्वनी छे। कारण के जो तमे लोखंडनी तिजोरीनी अंदर आ वस्तु राखो छो अने जो तमने पैसानी जावकनुं प्रमाण नुकसाननुं प्रमाण बनी रह्यु छे तो कया कारणोसर बनी रह्यु छे अने एना माटे कयो उपाय करवो जोईए ए तो आपणे जोवानुं छे। दर्शक मित्रों, परंतु ए पहेला खास करीने आजनी 12 રાશિઓનું ભવિષ્ય કથન પણ આપણે જોવાનું છે। તો પહેલમ વેલા એક કોલર મિત્ર સાથે વાત કરવી છે, કોલર મિત્ર સાથે વાત કર્યા બાદ આપણે જાણીશું કે 12 રાશિઓનું ભવિષ્ય કથન કેવું છે, વચમાં આપણે દિન વિશેષ વિશે ચર્ચા કરીશું અને ત્યારબાદ આજનો મૂલાંક શુભાંક વિશે પણ આજે ચર્ચા થશે। તો પ્રથમ આપણે કોલર મિત્ર સાથે વાત કરીએ। હલો હલો હા જય ગણેશ જય ગણેશ હા જી હા ભાવનાબેન બોલું છું। हाजी भावनाबेन, कोना विषय प्रश्न हतो? अमारा बाबा माटे प्रश्न हतो। तमारा बाबा नु नाम? चिराग। तारीख? तारीख 4/12/92। 4/12/1992। समय? 92। समय 10:40 सवारे। सवारे 10:40। जन्म नु स्थळ? जन्म नु स्थळ गांधीधाम कच्छ। ओके, शु प्रश्न हतो बेन?
એના લગ્ન જીવનમાં વિક્ષેપ પડે છે અને એનું સમાધાન ક્યારે આવશે ને નવું પાત્ર કેવું મળશે. ચલો, પહેલી વાત તો એવી છે કે શનિ મહારાજની સપ્તમ દ્રષ્ટિ પડી રહી છે દાંપત્ય જીવનના સ્થાન ઉપર. દર્શક મિત્રો, જેનું દાંપત્ય જીવનનું સ્થાન બગડેલું હોય, કારણ કે ઓલરેડી ત્યાં મંગળ મહારાજ છે જે નીચસ્થ છે, કર્કના મંગળ છે, શનિની સપ્તમ દ્રષ્ટિ મંગળ મહારાજ ઉપર છે જેના લીધે દાંપત્ય જીવનમાં વિચ્છેદની શક્યતાઓ કરાવડાવે, જે ઓલરેડી આપણે વાત કરી. બીજું પાત્ર મળે, સારું મળી શકે, પરંતુ લગ્ન જીવનમાં તો સમસ્યા થોડી ઘણી રહેવાની જ છે અને એના માટે થઈ અને તમારે ઉપાય કરવાનો છે. કયો ઉપાય કરવાનો? તો કે ભાઈ, મંગળ મહારાજ નીચસ્થ છે, કર્કનો મંગળ છે, તમારી નજીકની અંદર જો વહેતું પાણી હોય તો એ વહેતા પાણીની અંદર પતાસાનું તમારે દાન કરવું જોઈએ. જો વહેતું પાણી ન હોય તો ધર્મસ્થાનની અંદર પતાસાનું દાન કરો, એનાથી આપને સારો લાભ મળી શકે. માલપુઆનો ભોગ દર મંગળવારના દિવસે હનુમાનજી મહારાજને અર્પણ કરવાનો અને પછી એ માલપુઆ ગરીબોની અંદર વેચી દેવાના, એનાથી પણ આપને સારી સફળતા મળી શકે. ને સૂર્ય રાહુના ગ્રહણ યોગની પૂજા કોઈ પણ ભૂદેવ પાસે આપ અવશ્ય કરાવી લેજો, જેથી સારી સફળતા મળી શકે, કાર્યો સિદ્ધ થઈ શકે. અને દ્રષ્ટિ દ્વારા થતા શનિચંદ્રનો વિષયોગ જે મેન્ટલી ડિસ્ટર્બન્સ ક્યારેક ક્યારેક ઉત્પન્ન કરે, એની પણ પૂજા અવશ્ય કરજો, જેથી સારો લાભ આપને મળી શકે. દર્શક મિત્રો, વાત કરવી છે 12 રાશિની. શરૂઆત આપણે મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, આવા મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર, ખાસ કરીને મેષ રાશિવાળા જાતકોને આર્થિક બાબતની અંદર ઘણો બધો આજે સુધારો જોવા મળી શકે છે. આજના દિવસની અંદર ખાસ કરી અને પરિવારજનોની અંદર થોડી ખેંચાતાણી રહેશે, થોડી ઘણી સમસ્યાઓ રહેશે. આજે ખાસ મેષ રાશિવાળા જે જાતકો છે, આ જાતકોને કોઈ પણ આત્મીયજન ઉપર, સ્નેહીજન ઉપર તમારે ક્રોધ ગુસ્સો ન કરવો જરૂરી છે, કારણ કે ગુસ્સો એ જીવનમાં સમસ્યા સર્જી શકે છે અને કારણ વગરના ફાલતુ ખર્ચથી પણ તમારે આજે બચવું જરૂરી છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન વિષ્ણુના મંત્રનો આજે જપ કરો, ઓમ વિષ્ણવે નમઃ, આ મંત્રનો આજે જપ કરો, અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે અને તમને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકશે. વાત આપણે કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર જે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા વૃષભ રાશિવાળા જાતકો માટે ખાસ આજના દિવસની અંદર ધન પ્રાપ્તિ માટે ઉત્તમ યોગો બની રહ્યા છે. આજના દિવસની અંદર પરિવારમાં પ્રેમ જળવાઈ રહેશે, શાંતિ જળવાઈ રહેશે અને આજે તમારું સ્વાસ્થ્ય બગડે નહીં તે અંગે તમારે પરેજી રાખવી બહુ જરૂરી છે. કામના બોજાની અંદરથી તમે મુક્તિ મેળવી શકશો અને ઉત્તમ પ્રકારનો તમને લાભ પણ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવાની છે. લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરી અને ભગવાનને ગુલાબનું પુષ્પ અથવા ગુલાબનું અત્તર અર્પણ કરો, સારો એવો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, તમારા પરિવારમાં સ્નેહ નથી, પરિવારની અંદર કંકાસ છે, તો આપણે જોતા હોઈએ છીએ કે ઘરના વડીલો પોતે ખાસ કરીને ભગવાનની આરાધના કરતા હોય છે, ભગવાનની પૂજા કરતા હોય છે, ભગવાનના મંત્ર નામનો જપ કરતા હોય છે. પરંતુ જો ઘરના દરેક વ્યક્તિ દરરોજને માટે ખાલી 5 મિનિટ સુધી પોતે ભગવાન કૃષ્ણને, ભગવાન બાલકૃષ્ણના મંત્રનો જપ કરે, માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરે, તો અવશ્ય પરિવારની અંદર સ્નેહ જળવાય છે, પરિવારની અંદર પ્રીતિ રહે છે અને ઉત્તમ પ્રકારનો આપણને લાભ મળી રહે છે. વાત કરવી છે કોલર મિત્ર સાથે અને ત્યારબાદ જાણીશું મિથુન અને કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. હલો, હલો, જય ગણેશ. જય ગણેશ. હાજી, મારા પુત્ર વિશે પૂછવું છે. નામ, તારીખ, સમય, સ્થળ. પુત્રની જન્મ તારીખ છે 5/6/99. ઓકે. સમય 7:18 સવારે. સવારે 7 અને 18. જન્મનું સ્થળ? મોડાસા. ઓકે. જન્મ શું પૂછવાનું હતું તમારે? એના સ્ટુડન્ટ વિઝા પર યુએસએ જવું છે તો ક્યારે જઈ શકશે? યુએસએ જવું છે તો ક્યારે જઈ શકશે? જુઓ, પહેલી વસ્તુ એવી છે કે કર્ક લગ્નની કુંડલીની અંદર શુક્ર અને રાહુ આ બંને ગ્રહો સાથે વિરાજમાન છે. મિથુન રાશિની અંદર બુધ મહારાજ છે અને કોઈ પણ વ્યક્તિને અમેરિકા એટલે કે યુએસએ જવું હોય તો એના માટે રાહુ ગ્રહ બલવાન હોવો બહુ જરૂરી છે, કારણ કે અમેરિકાના મેપ મુજબ રાહુ પ્રધાન દેશ છે અને એટલા માટે જો રાહુ એનો બલવાન હોય તો સારો લાભ મળી શકે. ઓલરેડી આમના ધનસ્થાનની અંદર શુક્ર અને રાહુ સાથે છે, અમેરિકા સાથેના એના યોગો ઉત્તમ પ્રકારના બની રહ્યા છે. અત્યારે ગોચરની અંદર મેષ રાશિની અંદર રાહુ મહારાજનું ભ્રમણ ચાલે છે, રાહુની મહાદશા પણ ચાલે છે, મંગળ મહારાજની પ્રત્યંતર દશા પણ ચાલી રહી છે.
आप चिंता न करो, ऑलरेडी आमनो विदेश माटेनो योग आगामी जान्युआरी महीना पछी स्टार्ट थई रह्यो छे। प्रयत्न करशो तो अवश्य ए पछी आपने सफलता मळी शके ने सुंदर मजानो लाभ पण मळतो जणाय। वात दर्शक मित्रो, दिन विशेषनी आपणे करवाना छीए, जेनी अंदर मंगळ अने राहुना संबंध विशे आपणे चर्चा करीशुं। दर्शक मित्रो, पहेला जणावी दऊं मिथुन राशि। मिथुन राशि के जेना अक्षर छे क छ अने ग, जेनो स्वामी बने छे बुध महाराज। मिथुन राशि वाला जातको माटे आजना दिवसनी अंदर खास करी अने मानसिक अशांतिनो अनुभव थतो जणाशे। कामकाजनी अंदर साधारण तकलीफनुं प्रमाण रहे, मेहनतना प्रमाणमां आजे तमने फळ ओछू मळतुं जणाशे। आजना दिवसनी अंदर संपत्तिने लगता जो कोई प्रश्न होय तो ए तमे हळवा बनावी शको अने उत्तम प्रकारनो तमे लाभ मेळवी शको। कयो उपाय करवो जोईए? मिथुन राशिवाळा जातकोए आजे भगवान विष्णुने तुलसीनुं पान अर्पण करवानुं छे अने विष्णु सहस्रना 1108 नामनो जप करवानो छे, अवश्य सारो लाभ मळतो जणाशे। हवे वात करी लईए कर्क राशिनी। कर्क राशि के जेना अक्षर छे ड ने ह, जेनो स्वामी बने छे चंद्र महाराज। आवा कर्क राशिवाळा जातको माटे नाना मोटा रोकाणनी अंदर सुंदर मजानो लाभ तमने मळतो जणाय। नजीकना संबंधीओनो तमने सहयोग मळी शके एम छे। व्यवसायनी अंदर तमने सारी आवक मळती जणाय ने करेला कार्यनी अंदर पण तमने सुंदर मजानी सफळता मळी शकशे। कयो उपाय करवो जोईए? कर्क राशिवाळा जातकोए आजे भगवान विष्णुने पंचामृतनो भोग अर्पण करवानो अने भगवान विष्णुना मंत्रनो अवश्य जप करवानो, जेथी आपने सारी सफळता मळी शके अने आपना कार्य अवश्य सिद्ध थई शके। दर्शक मित्रों, खास करीने आपणे वात दिन विशेषनी करीशुं अने एनी साथे साथे आपणे चर्चा करीशुं के तमारा जीवननी अंदर प्रगति जोईए छे तो आ मंगळ राहुनो संबंध बहु महत्वनो होय छे। दर्शक मित्रों, कुंडलीनी अंदर जो मंगळनी महादशा होय तो व्यक्तिने कामयाब बनावी शके छे। जे व्यक्तिने मंगळनी महादशा होय आवा व्यक्तिओ कोईपण मंगळनी महादशानी अंदर कोईपण वस्तुने प्राप्त करी शके छे। मंगळ एनो शुभ दोष अने शुभ, खास करीने शुभ दशा अने अशुभ दशा बे प्रकारनी दशा होय ने आज मंगळ महाराजनी दशा तमारा जीवननी अंदर तमने सफळता आपी शके। हवे वात करीशुं पहेलम वेला मंगळनो अशुभ योग कयो छे अने कया योगना आधारे मंगळ तमारा जीवननी अंदर समस्याओ सર્જાવી શકે। દર્શક મિત્રો, કોઈ પણ કુંડલીની અંદર મંગળ અને રાહુ આ બંને ગ્રહો જો સાથે હોય તો આ એક પ્રકારનો અશુભ યોગ છે, જેને અંગારક યોગ પણ કહેવામાં આવે છે, જેના લીધે વ્યક્તિના જીવનની અંદર સમસ્યાઓ સર્જાય છે, કર્જને લગતી સમસ્યા આવી જાય, કોન્ફિડન્સ લેવલ આવા વ્યક્તિઓનું ઘટી જાય છે અને આના કારણે ક્યારેક ક્યારેક દુર્ઘટનાના યોગો પણ બનતા હોય છે। જ્યારે જ્યારે વ્યક્તિને મંગળ અને રાહુ ગોચરની અંદર પણ સાથે આવે ત્યારે સર્જરીના યોગ પણ બનાવડાવે છે, એટલે કે ઓપરેશનને લગતા યોગો પણ આના હિસાબે બનાવડાવે છે। અને જે વ્યક્તિના જીવનની અંદર મંગળ અને રાહુ સાથે હોય આવા વ્યક્તિ ક્રોધી હોય છે અને ગુસ્સાની અંદર શું કરી બેસે એને પોતાને પણ ખ્યાલ રહેતો નથી અને આ જ યોગના લીધે ક્યારેક ક્યારેક પરિવારના તમારા જે કુટુંબીજનોના સંબંધો છે ને આ સંબંધો પણ બગડતા જણાય છે અને એના લીધે ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થતી જાય છે। દર્શક મિત્રો, અંગારક યોગથી બચવા માટે તમારે કયો ઉપાય કરવો જોઈએ? મંગળ અને રાહુ આ બંને ગ્રહો સાથે છે અને આ અંગારક યોગ તમારે બની રહ્યો છે તો એનાથી બચવા તમારે કયો ઉપાય કરવો જોઈએ? અંગારક યોગથી બચવા માટે પહેલમ વહેલા તો તમારે મંગળવારનું વ્રત કરવું જોઈએ। મંગળવારનું વ્રત કરો, મંગળવારના દિવસે તમે નમક કેતા મીઠું ન ખાઓ, એનાથી પણ આપને સારો લાભ મળી શકશે। અને બીજા નંબરની અંદર મંગળવારના દિવસે ભગવાન શંકરના પુત્ર કાર્તિકેય ભગવાનની ઉપાસના કરો। કાર્તિકેય ભગવાનની ઉપાસના કરશો તો એનાથી મંગળ રાહુના દોષની અંદરથી તમને રાહત મળી શકશે અને ઉત્તમ પ્રકારનો લાભ પણ મળતો જણાય। આવી જ રીતે દર્શક મિત્રો, મંગળનો બીજો એક અશુભ યોગ છે કે જે યોગ તમારા જીવનની અંદર લગ્નને લગતી સમસ્યા આપે છે, જે તમારા જીવનની અંદર ચહલપહલ આપે છે અને જે દોષના લીધે તમારા દાંપત્ય જીવનમાં પણ સમસ્યાઓ સર્જાય છે। કયો યોગ છે અને એના માટે કયા ઉપાય કરવા જોઈએ? પરંતુ એ પેલા લઈએ આપણે કોલર મિત્ર ને। હાલો, હાલો, જય ગણેશ, જય ગણેશ, હાજી, મારા બાબા માટે પૂછવું છે। તમારા બાબાનું નામ, તારીખ, સમય, સ્થળ? બાબાનું નામ દર્શન, તારીખ 25/10/1996, 25/10/1996, સમય? સમય રાત્રિના 10:10, 22 અને 10, જન્મનું સ્થળ? સ્થળ ગીર સોમનાથ, વેરાવળ। ઓકે, શું પ્રશ્ન હતો? પહેલી વસ્તુ કે એમના જન્માક્ષર ની અંદર ચંદ્ર શનિ નો વિષયોગ શનિ કેતુ નો શ્રાપિત દોષ બની રહ્યો છે,
सप्तम स्थानी अंदर गुरु महाराज है, हवे गुरु महाराज सातमा स्थानी अंदर स्वगृही बिराजमान है, लग्ननी अंदर विलंब जेवी स्थिति सर्जन करावड़े, नवमांश कुंडली अंदर सप्तमाधिपति चंद्र तृतीय स्थानी अंदर बिराजमान है गुरु की राशि की अंदर। ऑलरेडी आम लग्न जो योग बनी रो योग आगामी समय की अंदर एप्रिल 2023 पछी चालू थी रो, प्रयत्न करशो तो अवश्य एम सारी सफलता मैसे, कुंभ राशि, वृषभ राशि, कन्या राशि ने धनराशि, आ चार राशि साथ उत्तम लेना देनी है। शुक्र की महादशा में शनि की प्रत्यंतर दशा है, एले चिंता न करो, 100% सारा योगों बनी रहा है, एना द्वारा एने सारी एवं सफलता मिलती जनाशे। बीजा एक कॉलर मित्र साथ बात करिए, एनी समस्या समाधान मेळवा प्रयत्न करिए। हेलो कुंभाई, जय गणेश। जय गणेश। दीकरा विषे पूछवा है, प्रतीक विषे। दीकरा नु नाम प्रतीक। जन्म तारीख 2/8/2003। ओके, जन्म नो समय? जन्म नो समय 6:49 स्थानना 18:49। जन्म नु स्थल पोरबंदर। ओके, शु प्रश्न हतो? એને કાલ સર્પદોષ નું નિવારણ કરાવી લીધું છે, એને આગળ જતા ધંધો કરશે, નોકરી કરશે, અને કોમર્સ ના ત્રીજા વર્ષમાં છે। ચલો, પહેલી વસ્તુ, રાહુ ને કેતુ ની વચ્ચે બધા ગ્રહો આવે ત્યારે એને કાલ સર્પદોષ કહેવાય। આમની કુંડલી ની અંદર રાહુ અને કેતુ ની બહાર મંગળ મહારાજ છે, એટલે કાલ સર્પદોષ નષ્ટ થઈ જાય છે। बीजा नंबर की अंदर सूर्य शुक्र सप्तम स्थानी अंदर है, शनि महाराज की तीजी दृष्टि गुरु पर पड़े, सातमी दृष्टि व्ययस्थान पर पड़े, दसमी दृष्टि सुखस्थान पर पड़े। पोताना जीवन की अंदर पोते सारी एवं जॉब मेळवी सके, सारो एवो लाभ मेळवी सके, अवश्य सारी एवं प्रगति प्राप्त करी सके। परंतु पांचमा स्थानी अंदर जे राहु महाराज है, जे नागदोष नु सर्जन कर रहा है, जेना लीधे वधारे मेहनत करवा छता फल ओछू मळी सके, अने एना माटे कयो उपाय करवो जोईए, एना माटे बनी सके त्यां सुधी भस्म અને ભાંગ આ બે વસ્તુ ભગવાન શિવને અર્પણ દર બુધવાર અથવા દર મહિનાની શિવરાત્રિના દિવસે કરવી જોઈએ। ખાસ કરીને કોઈ ગરીબ વ્યક્તિ હોય, આવા ગરીબ વ્યક્તિને શિવરાત્રિના દિવસે અવશ્ય ભોજન કરાવવું જોઈએ, એનાથી પણ કાર્યની અંદર વૃદ્ધિ મળશે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાશે। દર્શક મિત્રો, આગળ પણ જાણીશું કે મંગળના કયા યોગો તમારા જીવનમાં સમસ્યા સર્જાવી શકે છે। તિજોરી તમારી લોખંડની છે, અને આ લોખંડની તિજોરી તમને નુકસાન આપી રહી છે, તો એના માટે શું ઉપાય કરવો જોઈએ? આ દરેક સબ્જેક્ટ પર વાત કરીએ, પરંતુ રોકાઈએ નાનકડા એવા વિરામ માટે। ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ગુજરાતી। જય ગણેશ। विराम बाद आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत है। दर्शक मित्रों, मंगल एक एवो ग्रह है कि जे ग्रह ना लीधे जो समस्या सर्जाती हो, कारण के मंगल ने ग्रहों ना सेनापति तरीके ओळखवामां आवे छे, ऊर्जा नो कारक ग्रह है, लोही नो कारक ग्रह है, अने आ मंगल ज्यारे जीवन की अंदर समस्या सर्जावे तो लग्न में, दाम्पत्य जीवन में, कर्ज में घनी बड़ी समस्याओं सर्जाई है। हवे मानी लो के तमारी कुंडली की अंदर मंगल दोष बिराजमान है, एटले के मंगल दोष है, मंगल 1, 4, 7, 8 और 12 आ स्थान की अंदर बिराजमान है, तो एने मंगल दोष कहेवामां आवे छे। अने आ मंगल दोष ज्यारे जीवन की अंदर खराब होय तो एना संबंधों ने बगाड़ी नाखे, जेना संबंधों तकलीफमय बनी जाए छे। आ योग की अंदर जे व्यक्ति नो जन्म थाय एने मांगलिक व्यक्ति कहेवामां आवे छे, अने आ व्यक्ति ना लीधे एना संबंधों की अंदर संवेदनशीलता रहे छे, अने आवा व्यक्तियों ने तकलीफ पण सर्जाती जणाय, तो एना माटे कयो उपाय करवो जोईए? जे लोकोने मंगल दोष होय आवा व्यक्तिओए हनुमानजी महाराज ने रोजने माटे बनी सके तो सिंदूर अर्पण करवो जोईए। सिंदूर अर्पण करवाथी मंगल दोष में तमने राहत मिली सके। मंगल दोष छे जे व्यक्ति ने छे, आवा व्यक्तिओए मंगलवारे जमीन पर सूवु जोईए, जमीन नी साथे टच राखवो जोईए, एनाथी पण आवा व्यक्तिओने राहत अवश्य मिली सके। मंगल थी त्रीजो अशुभ योग कयो थाय छे, एना लीधे कया प्रकार की समस्या सर्जाय, आ विषय पर बात करिए, परंतु ए पहेला लईए सिंह राशि। सिंह राशि के जेना अक्षर जे मन ट जेनो स्वामी बने छे सूर्य महाराज, आवा सिंह राशि वाला जातकों माटे शेर बजार नी अंदर आजे तमने सारो लाभ मळतो जणाशे। शत्रुओ उपर तमे सारो एवो विजय मेळवी शकशो, व्यवसायना कामकाज नी अंदर पण तमने सारो लाभ मळी शके, प्रेम संबंधों नी अंदर थोड़ी घनी आजे तकलीफ रहती जणाशे, परंतु आजना दिवस नी अंदर भगवान विष्णु ने तमारे अधरम मधरम वदन अधरम मधरम वधरम मधुरम हसितम मधुरम भ्रमितम मधुरम, एटले के मधुराष्टकम नो आजे तमे पाठ करो, भगवान ने आजना दिवस नी अंदर केसर जल नो अभिषेक
चेक करो, अवश्य लाभ मरतो जना से बात कन्या राशि नी करिए। कन्या ना अक्षर से पठ अने हण जेनो स्वामी बने छे बुध महाराज। हवा कन्या राशि वाला जातको माटे अजाण्या व्यक्ति द्वारा आजे तमने नुकसान थई सके, जेले के साथेनो व्यवहार छे ए तमे सारो राखशो तो लाभ मळी सके अने व्यवहार द्वारा नुकसान पण थतुं जणाय। आवकनी अंदर आजे साधारण वधारो रहेशे अने परिवारजनोनो आजना दिवसमां तमने भरपूर सहयोग मळतो जणाशे। अकारण चिंतानुं प्रमाण पण तमारे वधी सके, जेने आ चिंताना लीधे तमारुं काम बगड़ी सके, तमारुं स्वास्थ्य बगड़ी सके। माटे चिंता चिता समान अस्ति, એટલે કે ચિંતા અને ચિતા બંને સમાન છે, માટે ચિંતા ન કરવી તમારા માટે હિતાવહ રહેશે। આજે કયો ઉપાય કરવાનો છે? આજના દિવસની અંદર સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયન નમઃ, આદિ ભૌતિક આદિ દૈવિક અને આધ્યાત્મિક ત્રિવિધ તાપનો નાશ કરનાર એવા ભગવાન શ્રી કૃષ્ણનું આજે ચિંતન કરવાથી અવશ્ય તમને સારી સફળતા મળતી જણાશે। કુલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા આપણે પ્રયત્ન કરીએ। હલો, હા, જય ગણેશ મુકુંદભાઈ। જય ગણેશ, બોલો પ્રભુ। હા, હું ભરતભાઈ બોલું, મારા બાબા માટે પૂછવું હતું। નામ, તારીખ, સમય, સ્થળ? પ્રિયંક પ્રજાપતિ। હા હા, 11/11/93। સમય બપોરે 3:30। ઓકે, જન્મસ્થળ? જન્મસ્થળ અમદાવાદ, નરોડા। ઓકે, શું પ્રશ્ન હતો? એની નોકરીમાં શું કે ગમે ત્યારે એ નોકરી કરતો હોય તો એના કોઈ પગારનું ઠેકાણું નથી રહેતું, અને જે બી કામ કરે એમાં એના આગળ વધવું હોય તો વધી નહીં શકતો। ઓકે, ગુસ્સો ગુસ્સો આવે છે? ગુસ્સો તો આવે છે। જો હવે આજનો પ્રોગ્રામ છે ને એ મંગળ રાહુ ઉપર છે, તમારી દીકરીને પણ મંગળ રાહુ સાથે છે, એટલે ખાસ તમે ને તમારી દીકરી સાંભળજો, વાત જન્માક્ષરની કરી લઈએ। મંગળ રાહુ ભાગ્યસ્થાનની અંદર બિરાજમાન છે। મંગળ રાહુ ભાગ્યસ્થાનની અંદર હોય એટલે સ્વાભાવિક રીતે અકારણ ગુસ્સો આવે, ધર્મ પ્રત્યે શ્રદ્ધા હોવા છતાં શંકા કુશંકાનું પ્રમાણ રખાવડાવે, અમુક સમયે આવડત હોવા છતાં વ્યક્ત કરવામાં તકલીફ ઉત્પન્ન થાય। સૂર્ય, શુક્ર, બુધ અને ગુરુ આ ચાર ગ્રહો બિરાજમાન છે અષ્ટમ સ્થાનની અંદર। સારી વસ્તુ પ્રત્યેનું આકર્ષણ રખાવડાવે ને કેરિયરને પ્રાથમિકતા આપે, છતાં પણ કેરિયરની અંદર ગ્રોથ ના મળે, કયો ઉપાય કરવો જોઈએ? મંગળ રાહુની પૂજા અવશ્ય કરવી જોઈએ। એની સાથે સાથે આજના ટીવી પ્રોગ્રામની અંદર મંગળ રાહુ માટેના હું બીજા ઉપાયો બતાવું છું, એ ઉપાયો પણ કરવાથી એમને સારો લાભ મળી શકશે અને ઉત્તમ પ્રકારનો સહયોગ મળતો જણાય। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ। હલો, જય ગણેશ મુકુંદભાઈ। જય ગણેશ। મારી બેબી માટે પૂછવાનું છે। તમારી બેબીનું નામ, તારીખ, સમય અને સ્થળ? હેમાંગી। જન્મ તારીખ? જન્મ તારીખ 9/9/1996। સમય? સમય રાતે 8 વાગે। જન્મનું સ્થળ? ધારી, અમરેલી। અમરેલી ધારી, શું પ્રશ્ન હતો? એના કેરિયર વિશે ને લગ્ન વિશે। જો પહેલી વસ્તુ, એના સપ્તમ સ્થાનની અંદર બુધ અને રાહુ છે, સાતમે બુધ અને રાહુ હોય એટલે લગ્નમાં વિલંબ કરાવે, ક્યારેક વિચ્છેદની શક્યતાઓ પણ ઉત્પન્ન કરાવડાવે। ચંદ્ર, મંગળ અને શુક્ર ત્રણ ગ્રહો સાથે જે સારી વસ્તુ પ્રત્યેનું આકર્ષણ રખાવે એટલે પહેલા સ્થાનમાં શનિ કેતુનો શ્રાપિત દોષ, મહત્વાકાંક્ષા ઈચ્છાઓ ઘણી બધી ઉત્પન્ન કરાવડાવે। ટેન્શન ના લો, શનિ કેતુના શ્રાપિત દોષની પૂજા કરાવી લેજો અને બની શકે તો તમારી દીકરીને કહેજો પશ્ચિમા અભિમુખ શિવાલય હોય આ શિવાલયની અંદર ધજાનું દાન અવશ્ય કરે, એનાથી સારી સફળતા મળશે અને ઉત્તમ પ્રકાર નો લાભ પણ મળતો જણાય। વાત કરીએ તુલા રાશિની। તુલા રાશિ કે જેના અક્ષરચરણ તો જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા તુલા રાશિવાળા જાતકો માટે આજે સમજદારીથી કરેલા કામનો તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે। જૂના મિત્રો સાથે મિલન મુલાકાત થાય, આ મુલાકાત તમારા માટે લાભદાયી રહે। આજના દિવસની અંદર સ્વાસ્થ્ય માટે સમય સારો નથી, પરંતુ કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાવચેત રહેવું બહુ જરૂરી છે। કયો ઉપાય કરવો જોઈએ? બની શકે તો ભગવાન કૃષ્ણ, બાલકૃષ્ણ નું જે સ્વરૂપ હોય એ સ્વરૂપનું આજે તમે ધ્યાન કરો, બાલકૃષ્ણના સ્વરૂપને આજે તુલસીની માળા બનાવો અને એ માળા તમે અર્પણ કરો, સાથે સાથે ગોપી ગીતનો પાઠ કરો, અવશ્ય સારો લાભ મળતો જણાય। વાત વૃશ્ચિક રાશિની કરીએ। વૃશ્ચિકના અક્ષર જે નને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, આવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કામના સ્થળે આજે તમારું મન પ્રસન્ન રહેશે, આનંદિત રહેશે। આજના દિવસની અંદર શેરબજારની અંદર પણ તમને સારો લાભ મળી શકે, વ્યવસાયની અંદર નવા નવા કોન્ટ્રાક્ટ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે,
પરિવારમાં થોડો ઘણો તણાવ, થોડી ઘણી ચિંતા, થોડી ઘણી માનસિક અશાંતિ, આ બધી વસ્તુ રહેવાના સંપૂર્ણ ચાન્સ છે. ને આ પરિવારના તણાવને દૂર કરવા માટે આજે ભગવાન વિષ્ણુ ઉપર અત્તરનો અભિષેક કરો. અત્તરનો અભિષેક કરતા સમયે તમારે ભગવાન વિષ્ણુનું મનની અંદર સ્મરણ કરવાનું. અવશ્ય તમને સારો લાભ મળી શકશે ને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, રોકાઈએ નાનકડા એવા વિરામ માટે અને ત્યારબાદ જાણીશું કે મંગળ અને રાહુનો સંબંધ અને મંગળ દ્વારા કયા કયા દોષો જીવનમાં સમસ્યા સર્જાવી શકે છે અને આ મંગળના દોષોને કેવી રીતે દૂર કરવા જોઈએ. આ દરેક સબ્જેક્ટ ઉપર વાત કરીએ પરંતુ રોકાઈએ નાનકડા એવા વિરામ માટે. ક્યાંય ન જશો, જોતા રહો વી ટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, મંગળ દ્વારા કયા કયા યોગો અશુભ થાય છે અને તમારા જીવનની અંદર તમને સમસ્યા સર્જાવી શકે છે. દર્શક મિત્રો, મંગળ દ્વારા ત્રીજો જે અશુભ યોગ થાય છે, આ તમને ગજબ પરિસ્થિતિઓનો તમારે સામનો કરવો પડે છે. એના લીધે ક્યાંક ને ક્યાંક તમારા જીવનની અંદર સમસ્યાઓ એટલી બધી વધી જાય છે કે તમે મેન્ટલી રીતે ડિસ્ટર્બ થઈ જાઓ છો. જ્યારે કર્ક રાશિની અંદર મંગળ મહારાજ નીચસ્ત હોય ત્યારે મંગળ પોતે નબળો બની જતો હોય, જેના લીધે કોન્ફિડન્સ લેવલ ઘટી જતું હોય છે. આવા વ્યક્તિઓને કર્જની સમસ્યાઓ પણ ઉત્પન્ન થતી હોય છે. આવા વ્યક્તિઓનો જ્યારે આત્મવિશ્વાસ ઓછો થઈ જાય ત્યારે ડગલે ને પગલે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો પણ કરવો પડતો હોય છે. લોહીને લગતી સમસ્યા, લોહીને લગતી બીમારી પણ જો કર્કનો મંગળ હોય અને તમને નુકસાન કરી રહ્યો છે તો એ તમને નુકસાન અપાવી શકે. અને નીચસ્થ મંગળ ક્યારેક વ્યક્તિને સારો ડોક્ટર અને સર્જન પણ બનાવતો હોય છે. તો દર્શક મિત્રો, જો તમારો નીચસ્થ મંગળ છે અને તમને નુકસાન આપી રહ્યો છે તો એના માટે તમારે કયો ઉપાય કરવો જોઈએ? એના માટે તમારે તાંબાનું કડું અવશ્ય તમારા હાથની અંદર ધારણ કરવું જોઈએ. એનાથી નીચસ્થ મંગળ તમને પોઝિટિવ અસર આપશે અને ઉત્તમ પ્રકારનો લાભ કરાવડાવશે. ગોળ અને કાળું મરચું આ બંને તમે ખાસ કરી અને તમે કોઈ વ્યક્તિને દાનમાં આપો તો એનાથી પણ આપને સુંદર મજાનો લાભ મળી શકશે અને સારો એવો ફાયદો મળતો જણાય. મંગળનો ચોથો અશુભ યોગ કયો છે કે જે તમારા જીવનમાં સમસ્યા સર્જી શકે? આ દરેક સબ્જેક્ટ પર વાત કરીએ પરંતુ એ વેલા લઈએ ધનરાશિ. ધનરાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આવા ધનરાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયની અંદર તમને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. ખોટા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો બહુ જરૂરી છે. કામકાજની અંદર આજે મહેનત વધારે થશે અને મહેનત કરતા ફળનું પ્રમાણ ઓછું મળી શકે છે. શત્રુપક્ષ તરફથી તમારે આજે સાવધાની રાખવી પડે. આજના દિવસની અંદર આપે સારો લાભ જોઈએ છે તો અવશ્ય ભગવાન કૃષ્ણના જે ગાય, ખાસ કરીને ગાયો ચરાવતા ભગવાન કૃષ્ણ હોય એ કૃષ્ણની તમે આજે સેવા કરો, એ કૃષ્ણની મૂર્તિની આજે તમે પૂજા કરો, અવશ્ય આપને સારો લાભ મળી શકે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે સંપત્તિને લગતા કામકાજની અંદર તમને સારો એવો લાભ મળતો જણાશે. રોજગારી માટે નવા નવા અવસરો તમને પ્રાપ્ત થઈ શકે. રાજકીય કામકાજની અંદર આજે તમારે ધ્યાન રાખવું બહુ જરૂરી છે. સંતાનની પ્રગતિથી આજે તમારું મન પ્રસન્ન થઈ શકે છે, તમારું મન આનંદિત થઈ શકે છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન કૃષ્ણ અને એમના પ્રિય સખા એવા સુદામા, આ બંનેની ભેટી લે રહેલી મૂર્તિ હોય આ મૂર્તિની આજે તમે પૂજા કરો, એના ફોટાની પૂજા કરો અને એ જગ્યાએ તમે ખાસ કરીને માખણ, મિશ્રી વગેરેનો ભોગ તમે અર્પણ કરો. અવશ્ય આપને આપના જીવનમાં લાભ મળશે અને તમારા મિત્રો તરફથી તમને સારો એવો સહકાર મળતો જણાય. કોલર મિત્રને સાંભળીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ. હલો. હલો. જય ગણેશ. જય ગણેશ. હાજી. મારા માટે પૂછ્યું. નામ, તારીખ, સમય, સ્થળ. નામ ગણેશ. જન્મ તારીખ? 23/6/1962. સમય? સમય છે યાદ નથી. વેરી ગુડ, બહુ સારું કહેવાય. જન્મનું સ્થળ? જન્મનું સ્થળ વણાક ભારત દીવ. ઓકે, શું પ્રશ્ન હતો? પ્રશ્ન એમ છે કે ધંધામાં થોડુંક નબળું છે ત્યારે 2020 થી અને તબિયત સારી નથી. ગ્રહ નબળા છે કે પછી મિત્ર દોષ? ચલો, પહેલી વસ્તુ તો એવી છે કે તમારા જન્માક્ષરમાં બુધની મહાદશા 5/11/2022 પરિપૂર્ણ થાય છે. બુધ એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો કારક છે
અને બુધની મહાદશામાં તમારે શનિની મહાદશા આવી 1/3/2020 છે. 1/3/2020 પછીથી તમારી સ્થિતિની અંદર તકલીફ કરાવડાવતું હશે, જેના લીધે ફાઇનાન્શિયલ સિચ્યુએશનની અંદર સમસ્યાઓ ઉત્પન્ન થાય. કારણ કે બુધ એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર તકલીફ અવશ્ય કરાવડાવે. હવે ઓલરેડી તમારા જન્માક્ષરમાં સપ્તમ સ્થાનમાં શનિ કેતુનો શ્રાપિત દોષ છે, શુક્ર રાહુ પહેલા સ્થાનની અંદર બિરાજમાન છે. શનિ કેતુનો શ્રાપિત દોષ જીવનની અંદર ડગલે ને પગલે તમારા જીવનમાં સંઘર્ષ કરાવડાવે, ક્યારેક મગજ ગરમ કરાવડાવી દે, ક્યાંક જેની અંદર મન થોડું ઘણું ચંચલિત પણ કરાવડાવે. પણ ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી. બની શકે તો શનિવારના દિવસે કિષ્કિંધા કાંડનો પાઠ કરો. કિષ્કિંધા કાંડનો પાઠ તમને સારો એવો લાભ આપી શકશે. આંકડાની માળા ભગવાન ગણપતિને શનિવાર અને મંગળવારના દિવસે તમે અવશ્ય અર્પણ કરો. એનાથી પણ તમારા કાર્યો સિદ્ધ થશે અને તમને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકશે. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા આપણે પ્રયત્ન કરીએ. હલો, હલો, જય ગણેશ. જય ગણેશ. ભાવનગર થી આકાશ બોલું છું. બોલો ને આકાશભાઈ. હા, અમારે અમારા બેન વિશે પ્રશ્ન હતો. તમારી બેન નું નામ, તારીખ, સમય અને સ્થળ. ભાવનગર થી અમદાવાદ આવવું હોય તો પેલમ વેલા બસ ઉપર નામ વાંચવું પડે કે ના વાંચવું પડે? હલો, હા હા બોલો. તો મને જન્મની તારીખ કહો પ્રભુ. પેલા 10/2/1984. વેરી ગુડ. જન્મનો સમય? જન્મનો સમય 10:30. વેરી ગુડ. જન્મનું સ્થળ? ભાવનગર. શું પ્રશ્ન હતો હવે કહો પ્રભુ. એમને 10 વર્ષથી સંતાન પ્રાપ્ત નથી થઈ અને એમની તબિયત બહુ ખરાબ રહે છે, ડાયાબિટીસ ને બધું છે અને મગજ તેજ રહેશે. તો એને શું રત્ન પહેરવું? ચલો, પહેલી વસ્તુ રત્ન ધારણ કરવા. દર્શક મિત્રો, એવું નથી હોતું કે તમે નંગ ધારણ કરી લ્યો, રત્ન ધારણ કરી લ્યો તો તમારી સમસ્યાનું સમાધાન મળી જાય. 5 તત્વથી આપણું શરીર બનેલું છે. આ 5 તત્વને બેલેન્સ કરવા બહુ જરૂરી હોય છે. ઘણી વખત આપણે અમુક ઔષધિઓથી સ્નાન કરીએ તો એ ગ્રહ આપણો મજબૂત થઈ જતો હોય. ઘણી વખત આપણે ભગવાનના નામનો કે એ ગ્રહના નામનો જપ કરીએ તો એનાથી આપણને ફાયદો રહેતો હોય. ઘણી વખત એ રિલેટેડ આપણા સંબંધીઓ હોય, આપણું મિત્ર સર્કલ હોય, જે ગ્રહ જેને રિપ્રેઝેન્ટ કરે છે, જે રિલેશનને રિપ્રેઝેન્ટ કરે છે, ગ્રહને જો મજબૂત કરવામાં આવે તો પણ અવશ્ય સંબંધો દ્વારા પણ તમારો ગ્રહ તમે મજબૂત કરી શકો છો. આ બધી વસ્તુઓ કામ લાગતી હોય છે. હવે પહેલી વાત એ છે કે તમારી બેનના જન્માક્ષરની અંદર મીન લગ્નની કુંડલીની અંદર ગુરુ મહારાજ શુક્રની સાથે બિરાજમાન છે. ગુરુ સ્વગૃહી ડાયજેશન રિલેટેડ સમસ્યા ઉત્પન્ન કરાવડાવે. ઓલરેડી મંગળ શનિ સાથે જે મન થોડુંક ચંચલિત કરાવે, સ્વભાવ ક્યારેક ઉગ્ર બનાવડાવી દે. સંતાન માટે હંમેશા પતિ અને પત્ની આ બંનેના ગ્રહો જોયા પછી ફાઇનલ ખબર પડે કે આને સંતાનનો યોગ છે કે નહીં, છે તો કેવી રીતે છે. કારણ કે અત્યારે વૈજ્ઞાનિક સંશોધનો ઘણા બધા થઈ ગયા છે એટલા માટે, એટલે આ બધા આધાર ઉપર આપણે જાણી શકીએ છીએ કે આને સંતાન યોગ છે કે નહીં અને સંતાન યોગ છે તો કેવી રીતે લાભ મળી શકે. કારણ કે ઘણા લોકો ટેસ્ટ્યુબ બેબી 4 વાર કરાવતા હોય છતાં પણ એ લોકોનું ટેસ્ટ્યુબ બેબી નિષ્ફળ જતું હોય છે. ઘણા લોકો એડોપ્ટ સંતાન કરતા હોય છે તો પણ આવા લોકોને તકલીફ થતી હોય, એનું સંતાનનું સુખ નથી મળતું હોતું. તો સંતાન સુખ છે કે નહીં, તો આમના જન્માક્ષર મુજબ આમને સંતાનનું સુખ છે, આપ ચિંતા ન કરો. શારીરિક સમસ્યાઓ માટે થઈ અને ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. દેવકી સુત ગોવિંદ આ જે સંતાન ગોપાલ સ્તોત્ર છે, આ સ્તોત્રનો તમારી બેનને કહેજો રોજને માટે પાઠ કરે, એનાથી પણ સારો લાભ મળી શકશે. અને ખાસ કરીને એમના પતિદેવ અને આમની બંનેની કુંડલી ખાસ કરીને દેખાડી અને પછી સંતાન યોગના નિવારણ માટેની કાર્ય કરજો, અવશ્ય સંતાનની પ્રાપ્તિ થશે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાશે. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે વેપાર વાણિજ્યની અંદર નવા વિચારો તમને સારો એવો લાભ અપાવી શકશે. તમારા આત્મબળમાં તમે સારો એવો વધારો કરી શકો અને જૂની પરેશાની તકલીફ એમાંથી પણ તમને રાહત મળતી જણાય. આવકના નવા નવા સ્ત્રોત્ર તમે ઉભા કરી શકશો અને અવશ્ય એના દ્વારા તમે તમારા જીવનમાં સારી એવી પ્રગતિ મેળવી શકશો. કયો ઉપાય કરવાનો છે? રાધા કૃષ્ણની પૂજા કરો. રાધા કૃષ્ણની આરાધના કરવાથી અવશ્ય તમને સુંદર મજાનો લાભ મળશે અને તમારા કાર્યો પણ સિદ્ધ થશે, તમારા દાંપત્ય જીવનમાં પણ મધુરતા જળવાતી જણાશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દાચા ધ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આવા મીન રાશિવાળા જાતકો માટે પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિના સ્વાસ્થ્ય અંગે તમને ચિંતા રહી શકે છે ખાસ કરી. અને મીન રાશિવાળા જાતકોને કર્મક્ષેત્રની અંદર તમને વિરોધીઓ થોડા ઘણા પરેશાન કરશે. પારિવારિક શાંતિ આજે તમારી જળવાઈ રહેતી જણાય ને જમીન વકાન વગેરેના કાર્યની અંદર તમને સારી એવી સફળતા મળી શકે એમ છે. કયો ઉપાય કરવાનો છે? મીન રાશિવાળા જાતકોએ ખાસ આજના દિવસની અંદર
वासुदेव भगवानी आराधना करो, वासुदेव भगवानी पूजा अथवा गिरिराज धरण नी पूजा तमारा कार्यों ने सिद्ध करशे। भक्ताभिलाषा चरितानुसारी दृग्धादि चौर्येण यशो विसारे कुमारता नंदित घोषणारी मम प्रभो श्री गिरिराज धारी, गिरिराज धैर्याष्टकम नो पाठ तमारा कार्यों ने सिद्ध करशे अने तमने उत्तम प्रकार नो लाभ आपशे। दर्शक मित्रों वात एक कोलर मित्र साथे करवी छे, एनी समस्या ना समाधान माटे नी करवी छे, परंतु ए पहला मंगल नो चौथो अशुभ योग कयो छे ए विषय ऊपर आपणे चर्चा करी लईए। दर्शक मित्रों मंगल माटे नो चौथो अशुभ योग बहु ज खतरनाक छे, जेने अग्नि योग तरीके कहेवामां आवे छे। मंगल अने शनि ज्यारे आ बन्ने ग्रहो साथे होय त्यारे जीवननी अंदर घणी बधी जान तमारी जे जानने नुकसान थई शके, तमारे खास करीने तमारा शरीरने नुकसान थई शके एवी घटनाओ पण बनती जोयेली छे। अने जेने मंगल शनि साथे होय आवा व्यक्ति टेक्नोलॉजीना क्षेत्रमां पण आगळ वधी शकता होय छे, आवा व्यक्तिओ टेक्नोलॉजी माइंड धरावनार पण होय छे, એટલે કે સારો પણ એનો ફાયદો છે અને ખરાબ પણ છે। जेने मंगल शनि नी युति होय आवा व्यक्तिओ, कारण के ज्योतिष नी अंदर शनि एटले हवा अने मंगल एटले आग, हवे हवा ने अग्नि ने जो आग आपवामां, खास करीने अग्नि ने हवा आपवामां आवे तो शुं थाय, अग्नि वधारे थवानी छे ने, एटले समस्या उत्पन्न थती जणाय। जेनी कुंडली नी अंदर शनि मंगल नो योग होय आवा व्यक्तिओ हथियारधारी, हवाई हादसा, हवाई ने लगती कोई पण समस्या होय, आ बधानी कोई पण प्रकारनी दुर्घटना थई शके छे ने, आवा व्यक्तिओ पोलीस नी अंदर जई शके, फौज नी अंदर जई शके, एनी अंदर पोतानुं नाम पण करी शके ने, आवा व्यक्तिओ टोच ઉપર પણ પહોંચે છે અને આવા વ્યક્તિઓને દુર્ઘટનાના યોગ પણ બનતા હોય છે। વારંવાર વાહન અથડાવવું આવા યોગો પણ શનિ મંગળના લીધે બનતા હોય છે। કયો ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ શનિ મંગળનો જો અગ્નિ યોગ બની રહ્યો છે તો તમારે માતાને પિતાના રોજ ચરણ સ્પર્શ કરવા જોઈએ। ચરણ સ્પર્શ કરવાથી અવશ્ય એમાં તમને શાંતિ મળી શકશે। દર મંગળવાર અને દર શનિવારના દિવસે જો સુંદરકાંડના પાઠ કરવામાં આવે તો પણ મંગળ શનિના અશુભ પ્રભાવની અંદર તમને સારા લાભો મળી શકે ને ઉત્તમ પ્રકારનો ફાયદો પણ મળતો જણાય। દર્શક મિત્રો મંગળને મંગલકારી કીધેલો છે, દરેક શુભ કાર્ય આપણે કરીએ ત્યારે એમ કહીએ કે મંગલ પ્રસંગ, અને આ મંગળ પ્રસંગની અંદર આજ જ્યોતિષની અંદર મંગળ ગ્રહ આપણને સમસ્યા પણ આપે છે ને લાભ પણ આપે છે। તો કયા કયા લાભ આપે છે ને આ મંગળના લાભો વિશેષ માત્રામાં પ્રાપ્ત કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ વાત કરીશું, પરંતુ એ પહેલા એક કોલર મિત્રને સાંભળીએ। હલો, હા મુકુંદભાઈ, ખૂબ ખૂબ અભિનંદન। થેન્ક યુ સાહેબ। મારી જન્મ તારીખ છે 24/10/1962। સમય સવારે 4:10 મોર્નિંગ સર। જન્મ સ્થળ વેરાવળ અને હમણાં લાગી ગયો, આજે લાગી ગયો, નસીબદાર માણસ છો તમે। હું તમને રૂબરૂ મળેલો છું, તમને, અને મારો ફોન પણ તમને લાગતો હોય છે, તમારી સાથે વાત થતી હોય છે। વાહ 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 વાહ, નસીબદાર છો, સિદ્ધિ વિનાયક ની ને સોમનાથ દાદા ની અસીમ કૃપા છે તમારા ઉપર। જી જી, અત્યારે તો તમારી કૃપા જોઈએ છે। બોલો બોલો પ્રભુ। તમે મને 12મા સ્થાનમાં રાહુ મંગળ છે મારે, અને વ્હાઈટ મંગળ પહેરવાનું તમે મને 24/10/1965 ને 62 ઓકે બોલો હવે। એટલે 12મા સ્થાનમાં રાહુ મંગળ છે અને 1 વર્ષથી હું કન્સ્ટ્રક્શન ના બિઝનેસ માં છું, મને કોઈ ટેન્ડર એ મળતું નથી અને ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ છે, એટલે હજી મેં એ મંગળ નથી પહેર્યો, તો એ મંગળ મારે પહેરી શકાય એ પાછું હું તમને પૂછું છું 12મા સ્થાનમાં। જો પહેલી વસ્તુ, હમણાં જ મેં થોડાક સમય પહેલા વાત કરી કે કર્ક નો મંગળ એને નીચસ્થ મંગળ કહેવામાં આવે, મંગળ અને રાહુ આ બંને ગ્રહો સાથે હોય ને અંગારક યોગ કહેવામાં આવે। જે વ્યક્તિને મંગળ રાહુ સાથે હોય આવા વ્યક્તિના કામોમાં રૂકાવટ આવે, આવા વ્યક્તિનું અમુક સમયે કોન્ફિડન્સ લેવલ ઘટી જાય, ક્યારેક આવા વ્યક્તિઓને પૈસાને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થાય, ક્યારેક આવા વ્યક્તિઓ બીજાને પૈસા આપે તો પાછા લેવામાં પણ તકલીફ કરાવડાવે। સાથે સાથે પ્રભુ તમારા જન્માક્ષરમાં શનિ મંગળનો સંપૂર્ણ દ્રષ્ટિ પણ પડી રહી છે, એટલે વ્હાઈટ મંગળનો નંગ તમારે પહેરવો જરૂરી છે, અવશ્ય આપને સારો લાભ આપતો જણાશે। આ રોકાઈએ એક નાનકડા વિરામ માટે ને ત્યારબાદ દર્શક મિત્રો જાણીશું કે મંગળ તમારા જીવનમાં શુભકારી રહે છે, કેવી રીતે લાભ આપે છે, અને તિજોરી લોખંડની છે તો એના માટે કયો ઉપાય કરવો જોઈએ જોઈશું, પરંતુ રોકાઈએ નાનકડા એવા વિરામ માટે। જય ગણેશ।
विराम बाद आप सर्व दर्शक मित्रों हार्दिक स्वागत है। दर्शक मित्रों आज जे लोगों जन्मदिवस है आवा दर्शक मित्रों ने प्रथम तो मृत्युंजय महादेव त्राईमाम शरणागतम जन्म मृत्यु जरा व्याधि पीड़ितम कर्म बंधने जे दर्शक मित्रों आज जन्मदिवस है दरेक दर्शक मित्रों ने मारा तरफ थी भविष्य दर्शन की टीम तरफ थी ने वी टीवी परिवार तरफ थी घनी बड़ी शुभकामनाओं। तमारा जीवन की अंदर तमे सारो एवो लाभ मेळवी शको ने आजना दिवस की अंदर पक्षियों ने चण नाखवानू भूलता नहीं अवश्य तमारू आ वर्ष मंगलमय रहेशे ने आनंदमय रहेशे। जे लोकोनी लग्न की तारीख छे आवा दंपतियों ने प्रथम तो लग्न दिवस की घनी बड़ी शुभकामनाओं। तमारू आ वर्ष मंगलमय रहेशे। संतान ने लगती समस्याओं तमारी दूर थवाना संपूर्ण योगो बनी रह्या छे। संतान सुख पण तमने सारू मळशे ने आजना दिवस की अंदर खास करीने नाना नाना भूलकाओ ने तमे चॉकलेट अर्पण करजो अवश्य आपनो दिवस पण मंगलमय रहेशे अने आ वर्ष पण सारू एवुं जशे। वात करीए आजनो शुभांक। दर्शक मित्रों आजना अंकनी जो वात करवामां आवे तो 6 अंक आजे तमारा माटे लाभदायी छे। आजे खास करीने मरुण अने घेरा लाल कलरनो प्रयोग करशो तो अवश्य तमने सारो लाभ मळी शके। आजे शुभ समय सवारे 10:47 थी बपोरे 2:10 सुधीनो रहेशे। राहुकालनी वात करवामां आवे तो 3:52 थी 5:33 सुधी राहुकाल छे। आ समय में यात्रा प्रवास न करवा बहु जरूरी है। आज की शुभ दिशा तमारा माटे उत्तर है। अशुभ दिशा की बात करिए तो पश्चिम ने वायव्य दिशा तमारा माटे अशुभ बनी रही है। मकर राशि वाला जातकों आज वाणी में वर्तन में संयम राखव बहु जरूरी है। एक दर्शक मित्र ने सांभवा है पची मंगल विषे आप चर्चा करनी है तो पहलम वेला एक दर्शक मित्र साथ आप बात करिए। हलो हलो भाई गणेश गणेश। हाँ जी मारा पप्पा विषे प्रश्न है। तो तमारा पिताश्री नु नाम देवकण भाई। जन्म तारीख एनी जन्म तारीख 13/10/43 13/10/43 1943 जन्म समय समय ने तो ख्याल नहीं पण एनो जन्म स्थल छे कुतियाणा। कुतियाणा शू प्रश्न हतो एने बहु जाम दुख मां दी कायदा छे ने हवे एना भाई भाग पड़तो नथी ने मारो भाई एक ओफ थई गयो ने एक छे ने ई अत्यारे कामकाज काई करतो नथी मंगल छठा स्थान नो स्वामी बनी ने सातमा स्थान मा बैठो जे। शनि नी त्रीजी दृष्टि शुक्र उपर अने सिंह राशि उपर पड़े जे। जेना लीधे जीवन मा डगले ने पगले संघर्ष करावड़ाव्यो। भाग्यम फलति सर्वत्रम भाग्य नी अंदर गुरु राहु नो विप्रचार ना योग बिराजमान छे जेना लीधे ना जीवन मा एने घणी बधी स्ट्रगल पण करवी पड़ी। हवे कोर्ट कचेरी खास करीने भायु भाग नी अंदर पण त्रीजा स्थान ए भाई भाई अने बेन नुं स्थान कहेवाय अने ए स्थान नी अंदर मकर राशि नो केतु छे एटले क्यांक ने क्यांक भायु भाग मा पण तकलीफ करावड़ावे। शुं उपाय करवो जोईए? केतु नुं दान करो। केतु नुं दान शुं छे तो के भाई धजा नुं दान करो, कपाळ मा केसर नुं तिलक करो तो अवश्य सारो लाभ मळतो जणाय। सुपड़ू काळी काळी अड़दनी दाळ काळा तल आ बधी वस्तु जो पश्चिमाभिमुख शिवालयनी अंदर दान करवामां आवे तो पण एना द्वारा सारी सफलता मळती जणाशे। दर्शक मित्रों मंगल ग्रह जीवन की अंदर घणो बधो लाभ आपे छे। एक कोलर मित्र ने तो सांभळवा छे परंतु मंगल विषे बात करी लीए। दर्शक मित्रों मंगल ना अशुभ योगो विषे तो आपणे वात करी परंतु खास करीने मंगल द्वारा घणा बधा शुभ योगो पण बनता होय छे। शनि अने मंगल आ बंने ग्रहो જ્યારે સાથે હોય ત્યારે મેં વાત કરી એવી રીતે માતા પિતાને પગે લાગવાથી પણ આવા વ્યક્તિઓને સારો લાભ મળી શકે। હવે વાત કરીએ મંગળના શુભ યોગો વિશે। દર્શક મિત્રો મંગળના શુભ યોગોની અંદર ભાગ્ય ચમકી ઉઠે એવો યોગ હોય તો એને કહેવાય લક્ષ્મી યોગ। લક્ષ્મી યોગ એ સૌથી શ્રેષ્ઠ મંગળનો મહાશુભ યોગ છે જે ચંદ્ર અને મંગળ આ બંને ગ્રહો સાથે હોય ત્યારે લક્ષ્મી યોગ બનાવડાવે છે અને આ લક્ષ્મી યોગ દ્વારા આર્થિક સફળતા ઉત્તમ પ્રકારની પ્રાપ્ત થાય છે। આવા વ્યક્તિઓ ધનવાન બનતા હોય છે। જેની કુંડલીની અંદર લક્ષ્મી યોગ હોય એને નિયમિતને માટે દાન કરવું જોઈએ। પોતાની ઇન્કમનો 10મો ભાગ દાન કરવાથી લક્ષ્મીની અંદર વૃદ્ધિ થાય છે અને ઉત્તમ લાભ મળી શકે છે। રોકાઈએ નાનકડા એવા વિરામ માટે અને ત્યારબાદ મંગળને શુભ કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ, મંગળ કેવી રીતે સમૃદ્ધિ આપે છે આ દરેક સબ્જેક્ટ ઉપર વાત કરીશું પરંતુ રોકાઈએ નાનકડા એવા વિરામ માટે। જય ગણેશ।
विराम बाद आप सर्व दर्शक मित्रों हार्दिक स्वागत है। दर्शक मित्रों आज शू करव जो आज भूख्या गोड़ भूख्या व्यक्ति होने गोड़ना लाडू तेरे अर्पण करवा जो अवश्य तमने सारो लाभ एना मिली सके। आज शू न करव जो खोटा वायदा आज न करवा जो ओम गम ओम आ मंत्र आज जप करव जो गरीब व्यक्ति ने जो मालपुआ दान कर तो तमने सारो लाभ मिली सके। मान लो दर्शक मित्रों तिजोरी लोखंड है तो लोखंड स्वाभाविक रीते शनि है और ये लिक्विड एट पैसा मूको छो ए चंद्र ने शुक्र है तो एना लीधे तमारे जावकनु प्रमाण वधी जतु होय तो कयो उपाय करवानो छे तो एना माटे तमारे उत्तर पश्चिम खूणानी अंदर खास करीने खजूर अने खजूर तमारे लाल कपड़ानी अंदर बांधी अने एनी अंदर मूकी देवाना अने खा एक घड़ो मूकवानो घड़ानी अंदर घऊं अथवा चोखा मूकवाना अने आ वस्तु एनी अंदर मूकी देवानी दर 6 મહિને તમારે આ વસ્તુને બદલાવતી રહેવાનું જે અનાજ છે એને 6 મહિના પછી તમારે પક્ષીઓને ચણમાં નાખી દેવાનું બીજું અનાજ ભરી દેવાનું જોજો ઘરમાં વૃદ્ધિ થશે આર્થિક સમસ્યાઓ દૂર થશે અને સુંદર મજાનો લાભ પણ મળતો જણાશે। દર્શક મિત્રો તમારા ફોન કોલ્સ નથી લાગી રહ્યા તો અમારું પત્ર વ્યવહાર માટેનું સરનામું નોંધી લેશો। दर्शक मित्रों तमारे मने रूबरू मळवू छे तमारी समस्यानु तमारे समाधान मेळवू छे तो मारी अमदावाद ऑफिसनु सरनामू नोट पेन अने मोबाइल नो कैमेरा ऑन करीने आप अवश्य नोंधी लेशो। आजना दिवसनी अंदर आटलू ज, आवतीकाले नवा विषय साथे नवा सब्जेक्ट साथे फरी पाछा मळीशुं। त्यां सुधी मने एटले के मुकुंद पंड्याने रजा आपशो। जय गणेश।